હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજની આપણી રેસીપી છે પફ પેસ્ટ્રી છે. આમ તો ઓવનની અંદર બનાવવામાં આવે છે, પણ આજે આપણે વિધાઉટ ઓવન બનાવીશું. તમે જોઈ શકો છો, એ પણ ખૂબ જ ક્રિસ્પી થાય છે. અને સાથે સાથે એટલી ટેસ્ટી પણ થાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો વિડીયોને શરૂ કરીએ. અને વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો. તો અહીંયા પફ પેસ્ટ્રી બનાવવા માટે મેં 1 કપ મેંદો લીધેલો છે. હવે મેંદાની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા અજમા એડ કરી દઈશું. તો અહીંયા બંને વસ્તુને મેં એડ કરી દીધી છે. હવે આપણે મોણ માટે મેલ્ટેડ ઘી લેવાનું છે. આમ તો તેલ પણ એડ કરી શકાય, પણ તેલ કરતાં ઘીથી વધારે પેસ્ટ્રી છે ક્રિસ્પી બનશે. તો મેં અહીંયા મેલ્ટેડ ઘી લીધેલું છે, એને પણ આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ તો આ રીતે ભેગો થઈ જાય લોટ, એટલું આપણે ઘી લેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે ડો બનાવી લેવાનો છે. તો અહીંયા ડો આપણો તૈયાર છે. આપણે પરાઠાનો લોટ બાંધીએ એ જ રીતનો એટલો જ કડક આપણે લોટ બાંધીશું અહીંયા. તો હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે સ્ટફિંગ માટે મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા નાના નાના 2 બટાટાને બાફીને લીધા છે, થોડા વટાણાને બાફીને લઈ લીધા છે, એક નાની એવી ડુંગળી અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે 1 ચમચી જેટલી, અને થોડા કાપેલા ધાણા ભાજી લીધા છે. હવે મસાલાને આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા થોડું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તો હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું અને પેસ્ટ આપણે જે બનાવીને રાખી હતી એને એડ કરી દઈશું. હવે કાપેલી ડુંગળીને એડ કરી દેવાની છે. ડુંગળીને છે થોડી પકાવવાની છે તેલની અંદર. તો ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને પાકવા દઈશું. પછી આપણે બાકીનો મસાલો છે એડ કરી દેવાનો છે. તો અહીંયા ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે બટાટાને એડ કરી દઈશું અને સાથે જ વટાણાને પણ એડ કરી દેવાના છે. તો બંને વસ્તુ મેં એડ કરી દીધી છે. હવે આને થોડા મેશ કરી લેવાના છે. આ રીતે મેશ કરી દઈશું તો સ્ટફિંગ કરવામાં સહેલાઈ રહેશે. તો આ રીતે અધકચરા આપણે વટાણા બટાટાને મેશ કરી દઈશું. આ રીતે મેશ કરવાથી સ્ટફિંગ કરવામાં સહેલાઈ રહેશે. અને હવે આપણે બાકીના મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું એડ કરી દીધું છે મેં, અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. થોડી એવી હળદર અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકાય. અને હવે છેલ્લે કાપેલા ધાણા ભાજી એડ કરી દઈશું અને બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા તૈયાર છે આપણો મસાલો. તો હવે મસાલાને આપણે મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. અને હવે મેં અહીંયા એક વાટકીમાં 4 થી 5 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરની અંદર હું મેલ્ટેડ ઘી એડ કરી અને આનું એક આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. આ મિશ્રણને આપણે પફની જે પડ હશે એની વચ્ચે લગાવવાનું છે. તો કોર્નફ્લોરની જગ્યાએ તમે મેંદો પણ લઈ શકો છો. કોર્નફ્લોર ઘરમાં ના હોય તો મેંદો પણ યુઝ કરી શકાય. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો તો એની અંદર થોડું ઓઇલ લગાવી અને આ રીતે મસળી લઈશું. હવે એના નાના નાના લુવા બનાવી લઈશું રોટલીની સાઈઝના.
તો અહીંયા 7 થી 8 લુવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે રોટલીની સાઈઝમાં વણી લેવાના છે. તો આ રીતે કોરો મેંદો લગાવી અને આપણે બધી રોટલીઓને વણી લઈશું. તો આ રીતે મેં એકદમ પતલી રોટલી વણી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ જ સાઈઝની બધી રોટલીઓ મેં અહીંયા વણી લીધી છે. તો હવે અહીંયા એક એક રોટલી લઈ અને આપણે જે કોર્નફ્લોર અને ઘીનું મિશ્રણ તૈયાર કર્યું હતું એને સ્પ્રેડ કરી દઈશું. આ રીતે ઇક્વલી બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે એની ઉપર આપણે બીજી રોટલી છે રાખી દઈશું. તો આ રીતે એક પછી એક રોટલી ગોઠવતા જઈએ અને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે કોર્નફ્લોર અને ઘીનું મિશ્રણને. તો આ રીતે મેં બધી રોટલીને સરખી રીતે સ્પ્રેડ કરી અને લગાવી દીધું છે. અને હવે આ રીતે એનો ટાઈટ રોલ બનાવી લઈશું. રોલને એકદમ ટાઈટ બનાવવાનો છે અને લાસ્ટમાં આ રીતે થોડો હાથથી સ્પ્રેડ કરી દઈશું. અને હવે આ રીતે એના કટ લગાવવાના છે. તો એક સરખી સાઈઝમાં આપણે કટ લગાવી દઈશું. હવે એમાંથી એક લૂ લઈ અને આ રીતે રાખી અને હાથથી આપણે થોડું દબાવી દઈશું. અને હવે આપણે એને વણી લેવાનું છે. રાઉન્ડ શેપમાં જ આપણે વણીશું. તો આ રીતે પૂરીથી થોડું મોટું એવું મેં અહીંયા વણી લીધું છે. હવે એને બધી બાજુથી આ રીતે સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. આ જે સાઈડનો ભાગ આપણે કટ કરીએ છીએ એને પણ આપણે ફ્રાય કરીને એમ જ ખાઈ શકાય, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા સ્ક્વેર શેપ જેવું મેં આપી દીધું છે. હવે આપણે એની અંદર મસાલો ભરી દઈશું. આ રીતે સરખી રીતે મસાલો ભરી દીધા પછી આપણે આ રીતે વાળી દઈશું અને ચારે બાજુ આપણે પાણીથી ચીપકાવી દેવાનું છે એને, જેથી કરીને આપણે ફ્રાય કરીએ ત્યારે ખુલે નહીં. તો આ રીતે બધી બાજુ હું પાણી લગાવી દઉં છું અને આ રીતે દબાવી અને બધી બાજુથી સરખાએ પેક કરી દેવાની છે આપણે પેસ્ટ્રીને. હવે આ રીતે એક પછી એક બધી વણી અને આપણે પેક કરી દઈશું. અને હવે અહીંયા ફ્રાય કરવા માટે મેં એક પેનમાં તેલ ગરમ કરી લીધું છે. તો એક પેનની અંદર જેટલી પેસ્ટ્રી આવે એ રીતે આપણે ફ્રાય કરી લઈશું. ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને છે લો ટુ મીડિયમ રાખવાની છે. તો વચ્ચે વચ્ચે આપણે આ રીતે ફેરવતા જઈએ અને ફ્રાય કરી લેવાની છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર સરખાઈ ના આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કલર આવી ગયો છે અને પડ પણ છૂટા પડી ગયા છે. તો ફ્રેન્ડ્સ અહીંયા તૈયાર છે આપણી પફ પેસ્ટ્રી. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ક્રિસ્પી અને ટેસ્ટી પણ બને છે આ પફ પેસ્ટ્રી. તો ફ્રેન્ડ્સ તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ, બાય બાય.